जामनगर में आवेला जगामेड़ी गाम में रंगभूमि की जेम रामंडली द्वारा नाटक भजवी नवा वर्ष की उजवणी करवामां आवी। गामना युवानोए पौराणिक वारसो साचवानो प्रयास कर्यो हतो। छेल्ला बे थी त्रण महीनानी मेहनत बाद युवानोए पौराणिक नाटक भजव्यु अने गामना 20 जेटला युवानोए राजा थी लई रंक सुधीना तमाम पात्र साथे रंगभूमिना नवा स्टेज पर डायलॉग पौराणिक गीत भजन सिनेमा युग में पण नाटक थी लोकोने सवार सुधी जकड़ी राख्या। જામનગરના જગામેડી ગામે ખાસ કરીને રંગભૂમિની જે કલા લુપ્ત થઈ રહી છે, જે કલાકારો છે તે કલાકારો લુપ્ત થઈ રહ્યા છે, ત્યારે જ જે નવયુવાનો છે તે નવયુવાનો નવો કેળો છે તે ચાતર્યો છે। ખાસ કરીને નવા વર્ષે જે પ્રકારે આપ જોઈ રહ્યા છો, જે યુવાનો છે એ વેશભૂષામાં સજ્જ થઈ અને જે પ્રકારે પૌરાણિક રાહ માંડલિક નામનું નાટક છે તે ભજવી રહ્યા છે। ખાસ કરીને મહિલા કલાકારો પણ બનાવવામાં આવ્યા છે, તે પણ પુરુષો છે અને રાહ નવગણની જે પાત્ર ભજવે છે એમની સાથે સીધી વાત કરીશું। સૌ પ્રથમ આપ અહીંયા નવું રાહ માંડલિક નામનું જે નાટક છે એ નાટકમાં આપ રાજાનું પાત્ર ભજવો છો, શું કહેશો? આ કલા પણ લુપ્ત થઈ રહી છે, આપના દ્વારા એક અનોખો પ્રયાસ કર્યો છે, શું કહેશો? હા, અમારા વડવાઓ આ બધા નાટક ભજવતા અને ગામની અંદર આ પરંપરા ચાલુ રહેતી। અત્યારે આ જુવાની આ બધા ભેગા થઈ ભણે છે પણ ધર્મના કાર્ય માટે બધાએ આજે લેડીઝ પાત્ર લઈ અને લેડીઝ પાત્રમાં બધા તૈયાર થયા અને ધર્મના કાર્ય માટે અમે આવા નાટક ભજવી છીએ। પછી ધર્મના કાર્ય આજે અમારે જે નાટક ભજવી છીએ એ રામ મંદિરના લાભાર્થે છે। આની પહેલાં દશેરાને દિવસે અમે નાટક કર્યું ત્યારે ગાયુના લાભાર્થે હતું। આવી રીતે અમે ધર્મના કાર્ય માટે નાટક ભજવી છીએ। ખાસ કરીને મહિલાનું આપણે પાત્ર ભજવ્યું છે, શું કહેશો? ખાસ કરીને લોકોને શું સંદેશો આપશો? લોકોને તો ખાલી એટલો જ સંદેશો આપવાનો કે જ્યારે ધાર્મિક નાટક ભજવવામાં આવે છે તો ત્યારે અમે ગાયના લાભાર્થે અને કોઈ ધાર્મિક કાર્યના લાભાર્થે આ નાટક કરીએ છીએ અને લેડીઝ રોલ લઈએ છીએ અને આ લોકોએ જે પાત્ર જીવતું રાખ્યું છે એના લીધે અમને ખૂબ ઇન્ટરેસ્ટ આવ્યો છે અને અમે ખુદ જોવા પ્રેરણા આવી છે કે જે અમને જૂનાગઢના જે પ્રસંગ છે એ ખબર પડી છે ને જે પ્રકારે વાત કરવામાં જૂનો વારસો છે તે ત્રાદસ્ય થઈ રહ્યો છે, જે પ્રકારે ભવાઈ અને જે નાટક કલા છે તે લુપ્ત થતી હતી એ કલાને બચાવવા માટે હવે યુવાનો પણ આગળ આવ્યા છે, તે ખરેખર એક આવકારદાર એક પગલું ગણાય। કિંજલ કારસરિયા, ન્યૂઝ 18 ગુજરાતી, જામનગર। અમેરિકામાં પણ દિવાળીની ધૂમ જોવા મળી હતી। ન્યૂ જર્સીમાં ચરોતરના ગુજરાતીઓએ દિવાળીની ઉજવણી કરી, ફટાકડા ફોડી નવા વર્ષના આગમનને વધાવ્યું હતું। ચરોતરના ગુજરાતી ભારતીય સમાજ અમેરિકાના ન્યૂ જર્સીમાં દર વર્ષે દીપાવલી પર્વની ને ખાસ કરીને બેસતા વર્ષે ન્યૂ જર્સી શહેરના માર્ગો પર ફટાકડા ફોડીની ઉજવણી કરે છે। આ વર્ષે પણ નવા વર્ષના દિવસે ચરોતર ગુજરાતી સમાજે ભેગા મળી ફટાકડાની આતિશબાજી કરી હતી, નવા વર્ષના વધામણા કર્યા। દેશભરમાં પ્રખ્યાત ગોંડલનું અક્ષર મંદિર દિવાળીના તહેવારોમાં જગમગી ઉઠ્યું છે। અક્ષર મંદિરમાં આકર્ષક રોશની ગોઠવવામાં આવી છે। મંદિરના આકાશી દ્રશ્ય અતિ મનમોહક છે। વિશાળ જગ્યામાં પહેલો અક્ષર મંદિર દિવાળીના આ તહેવારોમાં લોકોના ખાસ આકર્ષણનું કેન્દ્ર બને છે અને ત્યારે રાત્રે અક્ષર મંદિરમાં અદભુત દ્રશ્યો ભક્તોમાં આકર્ષણ જમાવ્યા તો અદભુત નજારો, આકાશી નજારો આપ જોઈ શકો છો। રંગબેરંગી રોશનીથી ઝળહળી ઉઠ્યું છે ગોંડલનું અક્ષર મંદિર। ભાવિક ભક્તો પણ ખાસ ત્યાં પહોંચ્યા હતા। તહેવારોમાં મંદિરની રોશની પણ અલગ રીતે કરવામાં આવે છે તો અક્ષર મંદિરનો આકાશી નજારો આપ જોઈ શકો છો। અલગ અલગ રંગોથી શણગારવામાં આવ્યું છે અક્ષર મંદિર તો લેઝર લાઇટનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, રંગબેરંગી લાઇટોથી સુશોભિત કરવામાં આવ્યું છે મંદિરને તો મનમોહક આ દ્રશ્યો।
બુલેટિનમાં આગળ વધીશું નાનકડા બ્રેક.